ગરમા ગરમ મમરાની ચટપટી. એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી મમરાની ચટપટી. હેલો, હું સુષ્મા, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. સાંજે શું બનાવશું નાસ્તામાં? છોકરાઓ માંગે છે ઉપમા, બટાકા પૌવા, રોજ રોજ ખાઈએ છીએ, નથી ખાવું. કંઈક નવો અને ઇન્સ્ટન્ટ નાસ્તો મને બનાવી દો, 5 મિનિટમાં થઈ જાય. એટલી ભૂખ લાગી છે, એટલું ખાવાનું મન થયું છે ચટપટું. તો આજે આપણે બનાવી દઈશું એને મમરાની ચટપટી. નામ જ એવું છે ને, ચટપટી, એટલે ચટપટો, એકદમ ચટપટો ટેસ્ટ લાગશે અને 5 જ મિનિટમાં બની જાય એવા મમરાની ચટપટી બનાવશું. એની રેસિપીસ છે ને મારી ફ્રેન્ડ હર્ષિતાબેન મહેતાની છે. અમે એના ઘરે જઈએ ને ત્યારે એકદમ ઓચિંતાના સરપ્રાઈઝ આપ્યું હોય અને ફ્રેન્ડ્સ છે એટલે કે ગરમ નાસ્તો તો કરવો જ પડે. તો અમે કહીએ કે ચલ તારી મમરાની ચટપટી બનાવી દે. બહુ ફાઇન બનાવે અને અમને પણ બહુ મજા આવે. આજે હું હર્ષિતાબેન મહેતાની રેસિપીસ તમારી પાસે રજૂ કરીશ. એના માટે જોઈશે આપણને મમરા, વઘાર માટે તેલ, સિંગદાણા, ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, કોથમીર અને ઉપર સ્પ્રિંકલ કરવા માટે સેવ, બસ. રાઈ, ફુદીનો થોડો, હિંગ, ખાંડ, લાલ મરચું પાવડર, મીઠું, હળદર, સંચળ મરચું મિક્સ કરેલો પાવડર છે અને લીંબુનો રસ. મમરાની ચટપટી બનાવવા માટેનું સિક્રેટ કહું કે ઘણીવાર ચોમાસામાં તમારા ઘરમાં મમરા પડ્યા હોય, હવાઈ ગયા હોય, તો તમે એને વઘારો ને, ગમે એટલા ગરમ કરવો વઘારો તો એ ક્રિસ્પી તો ના જ થાય. વઘારેલા મમરા મજા ના જ આવે. તો એની ચટપટી બનાવી શકો છો, કારણ કે ચટપટીમાં મમરા પાણીમાં પલાળવાના છે એટલે હવાયેલા મમરાનો પણ બહુ બેસ્ટ નાસ્તો બનશે. તો અને આ મમરાની ચટપટી બનાવવા વખતે જ મમરામાં પાણી નાખવાનું. ત્યાં 2 કપ મમરા લીધા છે. આમાં મમરા કોઈ પણ લઈ શકો છો. એમાં તમે પાણી નાખો. મમરા છે ને પાણીમાં તરે, થોડા પાણીમાં પલાળી અને ઉપર નીચે એને કરવા પડે. આ રીતે બધા મિક્સ કરો. તરત જ એને એક સ્ટ્રેનરમાં કાઢી લો. ઉપર નીચે કરતા જાઓ અને સ્ટ્રેનરમાં કાઢતા જાઓ. બધા મમરા આપણે સ્ટ્રેનરમાં કાઢી દીધા છે. પાણી પણ તમે જુઓ બધું નીતરી ગયું છે. ચટપટી બનાવવા માટે ગેસ કરો, તેના ઉપર પેન મૂકો. પેન ગરમ થઈ ગયું છે. પેન ગરમ થઈને એટલે એમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખો. તેલ ગરમ થયું એટલે એમાં અડધી ટીસ્પૂન રાઈ નાખો. રાઈ થોડી તતરી ગઈ એટલે એમાં તમે અડધી ટીસ્પૂન હિંગ નાખો અને મીઠો લીમડો, કરી પત્તા એ પણ થોડા કાપીને નાખો. અને પછી તમે એમાં થોડા સિંગદાણા નાખો. મેં લગભગ 1 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા લીધા છે. સિંગદાણાને થોડા ક્રન્ચી કરો. સિંગદાણા કાચા લેવાના છે, શેકેલા પણ લઈ શકાય, પણ કાચા સિંગદાણાને ઓઇલમાં થોડા શેલો ફ્રાય થાય ને બહુ સરસ લાગે. લીલા મરચાં મેં બારીક કાપીને લીધા છે, એ નાખો. ફુદીનો ચાટ બનાવવાનો છે, ચાટ ટાઈપની થશે ચટપટી, એટલે એમાં ફુદીનાનો ટેસ્ટ બહુ ફાઇન લાગે. થોડો ફુદીનો નાખો, મિન્ટ ફ્લેવર આવે. અને ઓનિયન, એક નાની ડુંગળી લીધી છે, એ નાખો તમે તમને પસંદ પ્રમાણે. થોડી ને થોડી આપણે રાખશું ઉપર સ્પ્રિંકલ કરવા. બધું સારી રીતે મિક્સ કરો. ગેસ ધીમો કરો. 1/2 ટીસ્પૂન હળદર, મીઠું બહુ ઓછું નાખવાનું છે કારણ કે મમરા છે ને પોતે થોડા સોલ્ટી હોય, એટલે 1/2 ટીસ્પૂન કરતાં થોડું ઓછું મીઠું. લાલ મરચું 1/2 ટીસ્પૂન અને થોડું સંચળ નાખો. પિંચ ઓફ સંચળ મરચુંનો પાવડર છે એ નાખો. અને ખાંડ, તમે 1 ટીસ્પૂન ખાંડ નાખો. ખાંડ ઓપ્શનલ છે, પણ ચટપટું ખાટું મીઠું ટેંગી ટેસ્ટ કરવાનો છે ને, ટેસ્ટને બેલેન્સ કરવા ખાંડ જરૂરી છે.
આપણી ઓનિયનને બહુ શેકવાની નથી, થોડી આ રીતે ચડી જાય ને ઓનિયન એટલે થોડી કોથમીર નાખો. તમે જો આ બધું સારી રીતે સતળાઈ ગયું છે એટલે ટામેટામાં આપણે બહુ ચડવા નથી દેવાના, કારણ કે ઉપર બહુ ફાઇન લાગે, થોડા કાચા પાકા હોય ને એટલે ટામેટા નાખો, હલાવો. એક અડધી મિનિટ માટે ટામેટા મિક્સ થાય એટલું હલાવો અને પછી આ જે ધોયેલા મમરા એ તમે આમાં નાખી દો. મિક્સ કરો. 2 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ નાખો. મિક્સ કરો. મમરાની ચટપટી રેડી. ગેસ કરો બંધ. એકદમ ઇઝી અને ટેસ્ટી રેસિપીસ. ગેસ કરો બંધ અને એને અડધી મિનિટ માટે સીજવા દો. અડધી મિનિટ થઈ, મસ્ત સીજી ગયું, મિક્સિંગ થઈ ગયું. હવે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી દો. એકદમ હેલ્ધી, ફટાફટ બની જાય અને બાળકોને ભાવે. આની અંદર તમે કેપ્સિકમ નાખી શકો, ગાજર નાખી શકો, તમને પસંદ હોય ને બધાને ઉપર આ રીતે સેવ કરો. તમને પસંદ હોય બધા જ વેજીટેબલ્સ પણ નાખી શકો. આપણે થોડી ઓનિયન કાપીને રાખી હતી એ નાખો ઉપર, ટમેટા નાખો ને થોડી કોથમીર સ્પ્રિંકલ કરો. મમરાની ટેસ્ટી ચટપટી આપણી રેડી. અને 5 મિનિટમાં બાળકો પણ ખુશ થઈ જાય. ગરમ ગરમ નાસ્તો. ડૉક્ટર સાહેબ જોશો મમરાની ચટપટી, ટેસ્ટી ચટપટી મમરાની ગરમા ગરમ વાનગી. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને ફટાફટ બનતી ઇન્સ્ટન્ટ રેસીપી જો તમને ગમી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક આપી દો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરી દો. મિલતે હૈ બ્રેક કે બાદ.